આ છે ગુજરાતનું નંબર 1 લે વેચ ચેનલ. તો હમણાં જ મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે. ડીઆર કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. બીજા જૂના ટ્રેક્ટર, ટ્રેલર, થ્રેશર, કાર, બાઇક, કોઈ વાહન કે પશુના વિડીયો જોવા હોય તો આ વિડીયોની છેલ્લે મારા ચેનલનું પ્લેલિસ્ટ છે તેના ઉપર ક્લિક કરી તમારે જે વસ્તુ લેવી હશે તેના મિત્રો વિડીયો અને માલિકના નંબર મળી જશે. તો આ વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો જેથી નવા વિડીયો હું તમારી માટે દરરોજ અપલોડ કરી શકું. એટલી મદદ કરવાની છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવું તે સાવ મફત છે. પ્રીત 4049 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે મહેશભાઈને. મોડલની વાત કરું તો 2008ના મોડલનું ટ્રેક્ટર છે. 12મો મહિનો છે એટલે ઓલમોસ્ટ 2009ના મોડલનું ટ્રેક્ટર ગણાય. પ્રીત 4049 ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. ફૂલ જવાબદારી ટ્રેક્ટરની કમ્પ્લીટ રનિંગ કન્ડિશન સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકને ફોન કરી લેજો. વાયરિંગ બધું કમ્પ્લીટ સ્લેપ સ્ટાર્ટ આખું ટ્રેક્ટર છે. બેટરી એકદમ સારી છે. ફૂલ જવાબદારી આ ટ્રેક્ટરની. સીટ છત્રી પણ એકદમ સારા છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર 1,80,000 રાખેલી છે મહેશભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને ચિત્રાખડા ગામે જોવા મળશે. વિડીયો નીચે મહેશભાઈ નામ 63536 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે નંબર જોઈ રહ્યા છો 9712499876 વાળા નંબર ઉપર મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.